છેલ્લા 10 વર્ષમાં અકસ્માતોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવંગત લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ભુજના જ્યુબિલી સર્કલ ખાતે યોજાયો હતો, જેમાં નિયમોનું ઉલ્લંઘન કરનારા લોકોને પોલીસ અને રોટરી ક્લબના સભ્યો દ્વારા ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું હતું. અકસ્માતનું પ્રમાણ ઘટાડવા માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો થઈ રહ્યા છે અને બાઇક સવારોને હેલ્મેટ પહેરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ જાગૃતિના અભાવે લોકો હેલ્મેટનો ઉપયોગ ટાળી રહ્યા છે, જેના કારણે અકસ્માતમાં મોતનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાયા બાદ લોકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કારમાં રેડિયમ પટ્ટી તેમજ રિફ્લેક્ટર લગાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે પશ્ચિમ કચ્છ એસપી એમએસ ભરાડા, ડીવાયએસપી જેએન પંચાલ, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ભુજ નગરપાલિકાના અધ્યક્ષા લતાબેન સોલંકી, કારોબારી ચેરમેન ભરત રાણા, આરટીઓ મેહુલ ગજર તેમજ આરટીઓનો સ્ટાફ, ટ્રાફિક પોલીસના પીએસઆઈ એમઆઈ રાણા, સિટી ટ્રાફિક પીએસઆઈ એમઆઈ જાડેજા સહિતના પોલીસ કર્મચારીઓ અને રોટરી વોલ સિટી ક્લબના સભ્યો ઉપસ્થિત રહીને ટ્રાફિક નિયમોનું પાલન કરવા વાહન ચાલકોને અપીલ કરી હતી. આપણે ગુજરાતની વાત કરીએ તો 7000 જેટલા લોકોના મરણ થાય છે. આપણે પશ્ચિમ કચ્છ જિલ્લાની વાત કરું તો 2016માં 177 થયેલા અને 2017માં 155 થયેલા અને અત્યારે 170 જેટલો આંકડો થયો છે. ખાસ કરીને આ બધા જે આંકડા છે એ લોકોની બેદરકારીના હિસાબે થાય છે. ઘણી વખતે બીજાના ભૂલના કારણે નિર્દોષ માણસોના પણ એક્સિડન્ટ થાય છે. એટલે જે નિયમો છે અને અવેરનેસના જે સતત કાર્યક્રમો પોલીસ તરફથી, આરટીઓ તરફથી, આ જુદી જુદી એનજીઓ તરફથી કરવામાં આવે છે એની અમલવારી થાય, વાલીઓ પણ એમના બાળકોને, ટૂંકમાં નાના બાળકો હોય તો એમને વાહન ના આપે, લાયસન્સ વગર વાહન નહીં ચલાવવા દે, સતત નિયમોનું પાલન થાય તો આમાં ઘટાડો થશે. ટ્રાફિક અકસ્માતોમાં મૃત્યુ પામેલા માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આરટીઓ વિભાગ, ટ્રાફિક વિભાગ દ્વારા અને રોટરી ક્લબ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું, કે જેના મુખ્ય મહેમાન તરીકે પશ્ચિમ કચ્છના ભરાડા સાહેબ, જિલ્લા વડા નીમાબેન આચાર્ય, ધારાસભ્ય શ્રી ભુજ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લોકોમાં જનજાગૃતિ કેળવાય ટ્રાફિક વિશે, એ બાબતે રોટરી ક્લબ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વૈશ્વિક સ્તરે નવેમ્બર મહિનાનો ત્રીજો રવિવાર એ રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામેલા લોકોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો રહેતો હોય છે અને મનાવવામાં આવતો હોય છે. તો રોટરી ક્લબ વોલ સિટીએ પણ આજે આ કાર્યક્રમને એની શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરવાની સાથે લોકોમાં ટ્રાફિકની અવેરનેસ પણ જાગૃત થાય એ સાંકળીને કરેલો છે. તેના માટે ટ્રાફિક પોલીસનો સ્ટાફ તથા આરટીઓ સ્ટાફને સાથે રાખી અને હેલ્મેટ વિતરણ કર્યું, પેમ્પલેટ વિતરણ કર્યું કે જેમાં નિયમો દર્શાવ્યા છે જે આપણે પબ્લિકે રોડ ઉપર પાડવાના જરૂરી બનતા હોય છે, પ્રેમના પ્રતિકરૂપે ગુલાબ સર્વે વાહન ચાલકોને અર્પણ કર્યું છે અને શાંતિના પ્રતિકરૂપે સફેદ બલૂન આકાશમાં ઉડાડી અને સર્વેને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.